नमस्कार मित्रों, स्वागत है अपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आजना वीडियो में अपने मुख्यमंत्री बाल सेवा योजना में आवेल एक अपडेट विषे माहिती मेळवीशुं। ते पहेला जो अपनी आ चेनल पर नवा होय अने चेनल ने हजु सुधी सब्सक्राइब न करी होय तो चेनल ने सब्सक्राइब करी बाजू में रहेल बेल आइकन प्रेस करी ऑल नोटिफिकेशन चालू करी लेवा विनंती, जेथी करी अपनी चेनल पर ज्यारे पण नवी माहिती मूकवामां आवे त्यारे ते माहितीना वीडियोनुं नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय। तो चलो शुरू करिए आज नो अपनो आ टॉपिक। तो मित्रों, आप सब जानो छो अने आपणे अगाउ पण वीडियो बनावी अने आप सौने माहितगार करवा प्रयत्न करेल के कोरोना काळ मां माता पिता गुमावनार बाळको माटेनी एक महत्वनी योजना आवेली छे अने तेनुं नाम राज्य सरकार द्वारा मुख्यमंत्री बाळ सेवा योजना आपवामां आवेल छे। तो आ योजना अन्वये मासिक रुपया 4000 एम 48000 नी सहाय दर वर्षे आपवामां आवशे। तो आ योजना में एक मोटी अपडेट आवेली छे। तो आ अपडेट शुं छे ते जाणवा माटे आ वीडियो ने छेले सुधी जोता रहेजो अने जाणो के हवे आ सहाय कोने मळशे। तो संपूर्ण माहिती मेळवा माटे आ वीडियो ने छेले सुधी जोता रहेजो जेथी करी अने आ मुख्यमंत्री बाळ सेवा योजना में आवेली आ एक मोटी अपडेट विषे आप सौ माहितगार थई शको। तो चलो मित्रों, आपणे हवे ते लेटर जोता जईए जे। तो मित्रों, आ लेटर नियामक श्री समाज सुरक्षा कचेरी डॉक्टर जीवराज मेहता भवन गांधीनगर द्वारा करवामां आवेलो छे अने आ लेटर छे ते तारीख 24/7/2021 ना रोज करवामां आवेलो छे, जे जिला समाज सुरक्षा अधिकारी श्री तमाम तथा जिला बाळ सुरक्षा अधिकारी श्री तमाम ने संबोधीने आ लेटर करवामां आवेलो छे। तो हवे आपणे आ अंगेनी विगतो आपणे જોતા જઈશું। તો મિત્રો, આપણે તેને સ્ક્રોલ કરી અને થોડું અપ લઈ લઈએ અને ત્યાર પછી આ વિગતો જોતા જઈએ। તો મિત્રો, આ લેટરનો વિષય છે મુખ્યમંત્રી બાળ સેવા યોજના અંતર્ગત એક વાલીવાડાને સમાવેશ કરવા બાબત। તો આપણે અગાઉ જોઈ ગયા કે આ યોજનામાં માતા અને પિતા એમ બંને ગુમાવનારને આ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે। જે આ લેટર છે તેનો વિષય રાખવામાં આવેલ છે કે મુખ્યમંત્રી બાળ સેવા યોજના અંતર્ગત એક વાલીવાડાને સમાવેશ કરવા બાબત। તો હવે આપણે લેટરની વિગત જોતા જઈએ કે ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે રાજ્યમાં મુખ્યમંત્રી બાળ સેવા યોજના અનાથ બાળકો માટે અમલીકરણમાં છે। મુખ્યમંત્રી બાળ સેવા યોજના અંતર્ગત એક વાલીવાળા બાળકનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે, જેથી હાલ બાળ સ્વરાજ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન થયેલ એક વાલીવાળા બાળકો સામેલ પત્રક મુજબ તારીખ 21/7/2021ની સ્થિતિએ તમામ એક વાલીવાળા બાળકોના બેંક એકાઉન્ટ તારીખ 28/7/2021 સુધીમાં ખોલાવી તે જ દિવસે અત્રેને જાણ કરવાની રહેશે અને જ્યાં સુધી કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી કચેરી ચાલુ રાખી તમામ કર્મચારીઓની રજા કેન્સલ કરી અને અગ્રતાના ધોરણે કામગીરી પૂર્ણ કરવાની રહેશે। આ કામગીરી પત્ર મળ્યાથી ચાલુ કરવાની રહેશે અને તારીખ 25/7/2021ની રજા રદ કરવામાં આવે છે। તો મિત્રો, જે એક વાલીવાળા બાળકો છે તેઓની માહિતી મંગાવવામાં આવેલી છે અને તેઓના બેંક એકાઉન્ટ પણ તારીખ 28/7/2021 સુધીમાં મંગાવી લેવામાં આવેલ છે। એનો મતલબ એ થયો કે હવે જે મુખ્યમંત્રી બાળ સેવા યોજના છે તે અંતર્ગત એક વાલીવાળા બાળકને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે। ત્યાર પછી આગળ જોઈએ તો આ કામગીરી માટે જિલ્લા બાળ સંભાળ ગૃહો અને બાળ સંભાળ ગૃહોના કર્મચારીઓને વિશેષ જવાબદારી સુપ્રત કરી જિલ્લા કક્ષાએ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી, જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરી, બાળ સંભાળ ગૃહોના કર્મચારીઓની ટીમ પાડીને કાર્ય પૂર્ણ કરવાનું રહેશે। તો જે આ એક વાલીવાળા બાળકો છે તેની માહિતી માટે છે તે જિલ્લાના જે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી, જિલ્લા બાળ સુરક્ષા એકમની કચેરી હોય કે પછી બાળ સંભાળ ગૃહોના કર્મચારી હોય, આ તમામની એક ટીમ બનાવી અને સત્વરે આ જે માહિતી છે તે પૂર્ણ કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે।
ત્યાર પછી મિત્રો આપણે છેલ્લે જોઈએ તો આગળ જણાવેલ છે કે આ કામગીરી માટે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી નોડલ તરીકેની કામગીરી કરશે, જેનું સંપૂર્ણ રિપોર્ટિંગ સમય મર્યાદામાં કરવાનું રહેશે અને દરરોજ રિપોર્ટિંગ કરવાનું રહેશે. તો આ મિત્રો જે એક વાલીવાળા બાળકો છે તેઓની માહિતી મંગાવી અને તેઓના બેંક ખાતાની વિગતો પણ મંગાવવામાં આવેલી છે. તો આવનાર સમયમાં જે આ એક વાલીવાળા બાળકો છે તેઓને પણ આ મુખ્યમંત્રી બાળ સેવા યોજના અંતર્ગત માસિક રૂપિયા 4,000 એમ કુલ 48,000ની સહાય વર્ષે મળવાપાત્ર થઈ શકે છે. તો આ પ્રમાણેની સંપૂર્ણ અપડેટ હતી. તે ઉપરાંત મિત્રો આપણે જે મુખ્યમંત્રી બાળ સેવા યોજના અંતર્ગતનું ફોર્મ કેવું છે તેની લિંક પણ આપીશું અને તે ફોર્મમાં કઈ કઈ વિગતો ભરવાની આવશે તે સંપૂર્ણ ફોર્મ ભરી અને આપને એક વિડીયો દ્વારા માહિતગાર કરીશું અને તેની સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે તેની પણ માહિતી આપીશું. તો તે વિડીયો પણ ટૂંક સમયમાં આપને મળી જશે. તો મિત્રો આ મુખ્યમંત્રી બાળ સેવા યોજના અંતર્ગતની અપડેટનો વિડીયો આપને કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.